તમે જે કમ્પ્રેશન મશીન જોઈ રહ્યા છો વેચવાનું છે, ન્યૂ મોડેલ છે અને વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર બધી ડિટેલ આપી જ દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. રમેશભાઈને આ કમ્પ્રેસર મશીન વેચવાનું છે. મોડલની વાત કરું તો 2022ના મોડેલનું છે. આખું ઓરિજિનલ પાવરફુલ કન્ડિશનમાં મશીન જોવા મળશે. આ મશીન ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ મશીન રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં રમેશભાઈનો કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા. મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી વિડીયો અંદર તમે જોઈ શકો છો ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે અને આખું ચોખ્ખું ક્લીન સડા વગરનું સારા કલરમાં મશીન જોવા મળશે, પાવરફુલ કન્ડિશનમાં. મશીન કમ્પ્રેશન મશીનની કિંમત માત્ર 1,10,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. કમ્પ્રેશન મશીન તમારે લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો થાનગઢ અને જિલ્લો સુરેન્દ્રનગર પ્રોપર તમને થાનગઢ ગામે જોવા મળશે. કમ્પ્રેશન મશીન લેવું હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમેશભાઈના 98 99 98 53 વાળા નંબર પર ફોન કરી કમ્પ્રેશન મશીન લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.